હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ આમળાની એકદમ મસ્ત રેસીપી। આમળા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે। જેટલું વિટામિન સી આપણને 3 ઓરેન્જમાંથી મળે છે એટલું આપણને એક જ આમળામાંથી મળે છે, જેથી આપણે આમળાને કોઈપણ ફોર્મમાં આપણા ડાયટમાં જરૂરથી ઇન્ક્લુડ કરવા જોઈએ। તો એવી જ હું આમળાની એક રેસીપી લઈને આવી છું, તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો। જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા હતા। આમળાને સારા પાણીએ 2 થી 3 વાર ધોઈ લેવાના છે। ત્યારબાદ હવે આપણે એને આ રીતે લાંબા પીસીસમાં કટ કરી લેવાના છે। આમળા કટ થઈ જાય ત્યારબાદ આપણે મિક્સર જાર લઈશું અને બધા જ કટ કરેલા આમળાને મિક્સર જારમાં ઉમેરી એને આપણે પાણી ઉમેર્યા વગર ગ્રાઇન્ડ કરી લઈશું। તમે જોઈ શકો છો કે આમળા એકદમ સરસ આપણા ગ્રાઇન્ડ થઈ ગયા છે। ધ્યાનમાં રાખવાનું છે, બિલકુલ પાણી આપણે ઉમેરવાનું નથી। હવે આપણે આ ટાઈપનું એક બાઉલ લઈશું અને ઉપર આપણે આ ટાઈપનો મલમલનો એક કપડો લઈશું। બધા જ ગ્રાઇન્ડ કરેલા આમળાને આપણે આ કપડામાં કાઢી લેવાના છે। જો તમારી પાસે આ ટાઈપનું મસલિન ક્લોથ ના હોય તો તમે કોઈ પણ ક્લીન રૂમાલનો યુઝ પણ કરી શકો છો। હવે આપણે પોટલી વાળી હાથ વડે આ રીતે દબાવી બધો જ આમળાનો રસને આપણે કાઢી લેવાનો છે। તમે જોઈ શકો છો આપણે બિલકુલ પાણી એડ નથી કર્યું, છતાં પણ કેટલો સારો એવી ક્વોન્ટિટીમાં આમળામાંથી રસ નીકળ્યો છે। તો આ રીતે આપણે એકદમ સારી રીતે નીચવીને આમળામાંથી રસ કાઢી લેવાનો છે। તો હવે તમે જોઈ શકો છો કે મેં બધો જ રસ આ રીતે આમળામાંથી કાઢી લીધો છે। તમે આ જે બચેલો ભાગ છે એને હેર માસ્કમાં યુઝ કરી શકો છો। હવે આપણું આમળાનો રસ કેટલો છે આપણે ક્વોન્ટિટી પહેલાં જાણી લઈશું। તો એના માટે આપણે કોઈ પણ વાડકી અથવા તો આ રીતે મેઝરિંગ કપનો યુઝ કરવો। તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ કમેન્ટ કરજો, અને જો તમને રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, અને સાથે તમારે આમળાની બીજી કઈ રેસીપી જોવી છે એ પણ મને કમેન્ટ કરી જરૂર જણાવજો। તો તમે જોઈ શકો છો એક્ઝેક્ટલી 1 કપ આપણો આમળાનો રસ થયો છે। હવે આપણે એના બેઝ ઉપર આગળનું માપ કરીશું। તો જેટલો આમળાનો રસ છે એનાથી ડબલ આપણે ખાંડ લેવાની છે। તો 1 કપ આમળાનો રસ થયો છે તો હું અહીંયા 2 કપ ખાંડ લઉં છું। તમે ખાંડની જગ્યાએ ગોળનો યુઝ પણ કરી શકો છો, સાથે તમે ખાંડ અને ગોળની ક્વોન્ટિટી પણ વધુ ઓછી કરી શકો છો। હવે આપણે એક સ્ટીલનું વાસણ લઈ તેમાં આપણે ખાંડ અને આમળાનો રસ ઉમેરી દઈશું। ધ્યાનમાં રાખો આપણે સ્ટીલનું વાસણ જ લેવાનું છે। હવે આપણે ગેસ ચાલુ કરશું અને ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખવાની છે। ત્યારબાદ આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું। તમે જોઈ શકો છો કે લગભગ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે। ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે। તો આપણે અહીંયા કોઈ પણ ચાસણી નથી કરવાની, જસ્ટ ખાંડ મેળ થાય ત્યારબાદ આપણે મસાલા કરીશું। તો અહીંયા મેં 1 નાની ચમચી કાળા મરીનો પાવડર એડ કર્યો છે, સાથે આપણે 1 નાની ચમચી સંચળ પાવડર ઉમેરીશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું। હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરશું અને ફરીથી આપણે એક બોઇલ આવવા દેવાનો છે। ધ્યાનમાં રાખવાનું આપણે ચાસણી બિલકુલ નથી કરવાની। તો જસ્ટ આપણે બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને એક બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરશું। તો બોઇલ આવી ગયો છે, ગેસની ફ્લેમને બંધ કરશું અને આ મિશ્રણને આપણે ગેસ ઉપરથી નીચે લઈ ઠંડુ થવા દઈશું। તો લગભગ અડધોથી પોણો કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણું આમળાનું શરબત એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે। ખૂબ જ સરસ કલર આવ્યો છે। હવે આપણે આમળાના શરબતને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે લીંબુનો રસ ઉમેરીશું। તો અહીંયા હું નાની 1.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરું છું। ત્યારબાદ ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું। તો આ રેડી આમળાના શરબતને આપણે હજુ એકવાર ગાળી લઈશું। તમે ગાળ્યા વગર પણ એને કાચની બોટલમાં સ્ટોર કરીને રાખી શકો છો, પણ આપણે આ શરબતને મસલિન ક્લોથ વડે ગાળી લઈશું। તમે આમળાના શરબતની અંદર આદુ, ફુદીનો અને તુલસીના પાન પણ એડ કરી શકો છો, એનાથી પણ આમળાના શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો અહીંયા મેં બધું શરબત આ મસલિન ક્લોથમાં લઈ પોટલી વાળી લીધી છે। હવે આપણે એને ગાળી લઈશું। તમે જોઈ શકો છો કે બધો જ જે આપણે મરીને એડ કર્યું હતું એ બધું આપણું પોટલીમાં રહી ગયું છે। એને એકદમ સારી રીતે નીચવી લેવાની છે। તો એકદમ પરફેક્ટ એવું આપણું આમળાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે। તમે એને કોઈ પણ ક્લીન ને એકદમ સરસ ડ્રાય એવી કાચની બોટલમાં સ્ટોર કરીને રાખી શકો છો।
આ 15થી 20 દિવસ સુધી સરસ રહેશે. ત્યારબાદ એને તમે ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો અહીંયા મેં શરબતને બોટલમાં ભરી લીધું છે. હવે આપણે આમળાનું શરબત કઈ રીતે બનાવવાનું એ પણ જોઈ લઈએ. તો કોઈ પણ ગ્લાસમાં આપણે 2 થી 3 મોટા ટેબલ સ્પૂન જેટલું આમળાનું શરબત ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પ્રોપરલી મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે થોડા બરફના ટુકડા ઉમેરીશું. આ ટોટલી ઓપ્શનલ છે. અને આમળાની સ્લાઇસ વડે ગાર્નિશ કરીશું. તો જેને જોતાં જ પીવાનું મન થઈ જાય એવું હેલ્ધી એવું આપણું આમળાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સિઝનમાં તમે પણ આમળાનું શરબત ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. સાથે તમને મારી આજની રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.